टाइगर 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 बटुको मसी पेराळे लहरी आली ना નાગણી જેવું લાગે છે નાગણી એટલે તો ખોટું અને પછી જાય એમ છે ઈ પણ નથી નીકળે એટલે તો હલવાનું છે ભાઈ પાછું લઈને બરોબર ક્યાંથી ગેરી પેલા અહીંથી જાય આમાં તો અંદર પગપડા મુની પૂરી જઈ આવતો કોલોની તો જોઈ તો ખપલાને ઓલો પૂરી ખપલા નહીં એ આપ જઈલા બાબતી રહે સરકારનો ફોટો આવે ને ભગવાનને કીધું લાગુ કરી દો ના આવે તો ન આવે એટલે હિન્દુ હોય ને આ હિન્દુ કરતો દાદી ને જોડે છે આ ઓલી પાસ ગા કર દો ની જબરાનો પાસવર્ડ હોય છે નીકળી ગયું લાગે છે તો પાસવર્ડ એક વાર આવી તો હાલો ભૈયા નાગણી છે ડબ્બો છે હા ડબ્બો છે નાગણી છે પડી જતો ઘર સારા ગામથી આ નાગણી પકડી લીધી છે કામ સફળતા અમારું થઈ ગયું છે જય મા મેળી લાઈક કરજો શેર કરજો દુકાનમાં બની
ડબ્બો હમો દેશો જવાનું કેમ પણ એ તમારે આવવું પડે મન પડે એમ ને. સાબુજી ઘર માલિક તમારે બતાવવો પડે. ગોમે મૂકી દો બરોબર સાબુજી બતાવવો પડે. ગોમાં કાંઠે. ટૂંકમાં મૂકો ને. ના ગોમાં કાંઠે બરોબર વગેરે કાંઠે પકડ્યું તો આ ભાઈ ગયેલો. કેમ કીધું ભાઈ તો? ગોમાં કાંઠે બેડ વાળામાં જાય. કેટલા ભાઈ નક્કી ન નાનું છોકરો નીકળીને ગાડી ઉપર લઈને કોણ લાગે પણ આ કર્યું ને કે આપણે પકડો. ના રોડ ઓલો માની નાગણી છે. નાગણી આઈને છે કે પપ્પા મજા આવે ઘડી ખેલ કરવાની ચાલે ઊભું સીન લે. હાલ મારી માં નીકળ. मेरे जिला માથી થોડી પાછી જતો એ લઈ વિષય આમ આગળ જાય ડફરા માટે ચડી જાય કુરેલા માટે પેલા માટે ચડી જાય